હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું લીલી મકાઈનો ચેવડો। તે માટે મેં અહીંયા બે મકાઈના આજના કાચી જ મકાઈ લીધી છે, બે ડોડા લીધા છે। હવે એના આપણે દાણા કાઢી લઈશું। તો આ રીતે આપણે સરી વડે જ એના દાણા કાઢી લઈશું। આ રીતે આપણે મકાઈના દાણા કાઢી લઈશું। તમે બાફીને થોડી ક્રશ કરવી હોય, તમે ક્રશ કરવી હોય દાણા કાઢીને તો પણ કરી શકો, પણ આપણે આ રીતે દાણા લઈશું। તો હું આ રીતે બેથી બે મકાઈના દાણા કાઢી લઈશ। તો મેં મકાઈના આ રીતે દાણા કાઢી લીધા છે। આ દાણાને છૂટા કરવાની જરૂર નથી, આપણે વઘારીશું એટલે છૂટા થઈ જ જશે। હવે આપણે આનો વઘાર કરીશું। તો મેં 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાની ચમચી રાઈ એડ કરીશું। રાઈ તતડે એટલે જીરું એડ કરીશું। થોડી હિંગ એડ કરીશું ને લીમડાના પાન એડ કરીશું। 6-7 લીમડાના પાન લીધા છે। હવે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને થોડી વાર સાંતળી લઈશું। હવે એમાં જે મકાઈને આપણે કટ કરીને રાખેલી એ આપણે એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું। મકાઈને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે કાચી જ મકાઈ લીધી છે। તમે મકાઈને દાણા કાઢી મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો। આ રીતે હશે તો બી ચડતા વાર નથી લાગતી। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું એટલે મકાઈ ફટાફટ ચડી જાય। અને હળદર એડ કરીશું, નાની ચમચી જેટલી હળદર એડ કરીશું। મિક્સ કરી લઈશું। હળદરથી કલર સરસ આવશે અને મીઠું એડ કરીશું એટલે આપણે મકાઈને ચડતા વાર નહીં લાગે, ફટાફટ મકાઈ ચડી જશે। અમેરિકન મકાઈ છે એટલે એને ચડતા અમે વાર નથી લાગતી। હવે ઢાંકણ ઢાંકી અને આપણે ચડવા દઈશું। 2 થી 3 મિનિટ આપણે ચેક કરીશું, પછી 2-3 મિનિટ રાખીને પછી ચેક કરીશું। તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરીએ। તો મકાઈના બધા દાણા છૂટા થઈ ગયા છે, પણ હજી આપણી મકાઈ કાચી છે એટલે આપણે હજી એને બીજી 5 મિનિટ ચડવા દઈશું। ઢાંકણ ઢાંકી એને 5 મિનિટ ચડવા દઈશું। તો 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ। તો મકાઈ સરસ સૂકી થઈ ગઈ છે અને દાણો પણ આપણે ચેક કરી લેવાનો, ચડી જ જાય છે। 5 મિનિટમાં તો મકાઈ સરસ ચડી જ જાય છે અને આપણે તો આ 7 મિનિટ જેવું થયું, મકાઈ સરસ ચડી ગઈ છે। હવે આપણે બીજા મસાલા કરીશું। તો અડધા લીંબુનો રસ એડ કરીશું। ધાણા જીરું પાવડર એડ કરીશું આપણે 1 ચમચી જેટલું, અને તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું। ખાંડ નાખીશું 1 ચમચી, ઓપ્શનલ છે, આપણે મકાઈમાં મીઠાશ હોય જ છે, પણ થોડી એડ કરવી હોય તો કરવાની। આપણે થોડું દહીં એડ કરવાના છીએ એટલે અંદર ખાંડ થોડી એડ કરીશું। હવે સરસ મિક્સ કરી અને ફરી આપણે 2 મિનિટ મસાલાને મકાઈ સાથે ચડવા દઈશું। ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ મસાલાને ચડવા દઈશું। હવે ચેક કરી લઈએ। મકાઈ સરસ ખાંડનું પાણી પણ બળી ગયું છે અને આપણી મકાઈ સરસ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે અંદર થોડા દાણા એડ કરી દઈશું। હવે આપણે સર્વ કરવા માટે મકાઈ તૈયાર છે। તો મકાઈનો ચેવડો આપણે સર્વ કરીશું। આપણે એક પ્લેટમાં મકાઈના ચેવડાને લઈ લઈશું। તો આપણે પ્લેટમાં મકાઈનો ચેવડો લઈ લીધો છે, ઉપરથી આપણે થોડા કાંદા એડ કરીશું। તમારે પસંદ હોય એ પ્રમાણે કાંદા લેવાના, અને તમે કાંદા ના ખાતા હોય તો તે એવોઈડ પણ કરી શકો। થોડા ટામેટાં એડ કરીશું। ઉપરથી આપણે હવે દહીં એડ કરીશું। મકાઈના ચેવડામાં દહીંનો સ્વાદ સરસ લાગે છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો।
હવે ઉપર આપણે ટામેટો કેચઅપ એડ કરીશું. તમે તમારી રીતે ડેકોરેશન કરી અને તમે સર્વ કરી શકો છો. તમને જે વસ્તુ ગમતું હોય એ એડ કરવાનું અને જે ના પસંદ હોય એને તમે એવોઇડ કરવાનું. એના પર હવે આપણે ઝીણી સેવ એડ કરીશું. ઉપરથી થોડા દાણા એડ કરીશું. તો તૈયાર છે આપણો મકાઈનો લીલી મકાઈનો ચેવડો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.